લખે અહીંથી પોઢું ફરી ફરી પાછા નાન્યા દેવા શું આપણે કોઈ બાદ નહીં અહીંયા થામા નાખી જો ને કાકા હા બોલો હવે તો ભૂખે લાગી હો એટલું હાલી ગયા તા તો ભૂખોય થઈ ગયો હજી અહીંયા પહોંચ્યા હતા બોલો ભૂખ તો લાગે ને આ બધાની ભૂખ મારે કેમ બાંધું તારું નામ શું છે ચકો ચકો લાઇટર લે અરે ચકો લાઈટર તારું નામ શું છે પૂનો તાર તપેલી લઈ આવી પૂનો તપેલ બોલો બોલો આપા ભૂખ લાગે બહુ લાગી મને લાગી શું કરવા તમે એક કામ કરો હોકો ફરી આવો અરે બુધો મોટા ભાઈ હવે તો રોંડો જેવો હા આને ભૂખ લાગી તો તને આપાએ પણ બહુ હાસવી તો પછી બહુ લાડકે રાખે ને તને ઘડીએ ઘડીએ ભૂખ લાગે હવે તારી હાટું મારે બધું રાંધવા ક્યાં જવું એક કામ કર પાણીનું માટલું ભરી આવી જા ગગી અરે ગગી માટલું ભરવાની મારવાડ દીકરા મારદારા અરે લાગી બે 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 મીઠી વાતો કરીએ સુખ દુઃખ ની તાવડા ચા પી લે એ લાખો વનમાં તારો આગમ ભાંચ્યું જ છું મેં આગળ કેમ કરતા તું કેમ ન ભૂલાઈ ગયો ચા પીવા બેઠા ત્યાં ભૂલાઈ ગયો મારો બેટો બંધાણી નો દીકરો દઈ જાય એક બાજુ પૂનો તપેલ એટલે શું છું પુના કેમ કરતા ભૂલાઈ ગઈ ભાઈ તો પેલી લેવા જો ભૂલે તો લેવા હું જતો તું મને કાંડો કરી દે ભાઈ એક બધું જાય અરે બુધો તમારો બાપ ઊંધો છે ઊંધો સીધો કરો ભૂલી જાય બસ હડી જેલા હાડી કાસે હડી રેલા રહેવા દે દાડો આવશે અરે ગગી માટલી ભોળી મોટા ભાઈ પડાઈ ગયું એ તો મને ખબર છે અમને પડાઈ ગઈ તો માટલીમાં પાણી રહ્યું કે ઢોળાઈ ગયું એ આને હોંગા મોગી તક પરણાવી જો ગુડી જો આઈલી માટલા ફોડતી મટે ફોટો નથી ભાઈ પાણી ઢોળાઈ ગયું હા પણ હવે પીવું પાછી ભરી આવી પછી હવે હું પાછી ફરી હવે લાખી આવી જાય એમ જોવે ભૂખ તો બધાને લાગી સકા તું સાક તો તને બહુ લાગી છે ને ઓછી ખાજો કાકા હા
ખાલી દૂધવા જેટલી છે મિશ્રી તો દાંતણ કરીએ જા દાંતણ કરીએ બે દીઠા જાગી ને એટલે તને ખારી લાગે બરાસો એમ તો મેં પીસું ગયું છું દાંતણ કર્યું છું તો મોઢું ખારું જ મળતું નથી પુના સાહેબ તો કાકા તો બહુ ખારી છે હું મિશ્રી. ત્યાં તો મારું જીવન ખારું કરી નાખ્યું બધા ખારી ખારી છે કઈ? એરડા ખાઈ ગયો લાગે હા એરડા ખાઈ ગયો છો આપણને ખબર પડે વધારે. હા તે આપા ભલે સાખે આપા દાબો બે ખોપા લઈ લે ભાઈ ભાઈ હળવા એક જ છે અહીંયા તાકડો થાય એમ નથી આ ડોહી ખરી દૂધવા કરી આની જેવી કરી એવી મુસુ મોઢામ ના હવી ને ખારી કેમ લાગે એ તો મોટા ભાઈ મને જાગવા દે તો મારી કરીને પાછું ગોધરા જવું પડશે આ તો મોટા ભાઈ બહુ ખારી છે હો. મારી હોય નહીં ગયું હાચું લે તો ગગી ઓલી તું સાહેબ તો લાખી તારી સિવાય મને કોઈ હાસું નહીં કે આખા આ તો ખાલી દૂધવા જેવી થઈ ગઈ. હોય ને આ બધા પૂછું કેમ ભાગે મને સાફવા દે અરે આ તો બધો માલ આપણો બગડી ગયો એટલે આ તો મીઠું થઈ ગયું હવે આનું શું કરવું આપણે આટલો બધો માલ બગડી ગયો નુકસાની કોણ ભોગવવું છે મરી જા બાપરે અરે રાખો આ બાપા આનું શું કરવું બધી મિશ્રી લૂણ થઈ ગઈ તમને કોઈ હામું મળ્યો છો કોક લબક તબક હતું ભાઈ લબક તબક નહોતો એ ભગવાન હતા એના પગમાં પડી જાવ હું વાત કરો છો હાલો હાલો એલા જોઈ આવે તો આપણે પગમાં પડી જાય એમ કહી દેજો નાના હતા એટલે ઓળખ્યા નહીં અરે પ્રભુ નાના હતા ને ઓળખ્યા નહીં. મારવાડ દેશના વણઝારા. ભોગવવા પડશે. એ બરાબર છે પ્રભુ પણ પેલો ગુનો માફ કરો મારા વાલા ના નાખા હળદી મિશ્રી ધર્મા દે નાખજે અને જૂઠું કારેય નહીં બોલતો. કોઈ દિવસ નહીં બોલો અડધું તો રહેશે ઓ હિંદવા પેલી જય હો હવે એક કામ કરવાનો હોય ગટ તો કરવો પડશે ને અડધી તો નાખવાની છે ધર્મા દે મિશ્રી તો પછી આપણે તેમ નામ બની ગઈ છે હવે તો હાથ પાડ કે કોક લેવા આવે હરખો પાડજે. એ દિલ્હીના ચોકમાં જો લાખો ને લાખી બાંધે એક નાખ તું ના ડૂબીને જાડવડો થાય છે ધોકો નાખ એ દિલ્હીના ચોકમાં હા લાખો ને લાખી દીકરી વેચે. એ દિલ્હીના ચોકમાં લાખો લાખી બાંધે. મારો બેટો પાપો અવાજ ના ગરેડી જેવું પડ્યું છે એ ભાઈ મારા ભાભીને બોલાય એ બાજુ શું કામ કામ છે મારે. તું હાથ તો પાડ પણ એ દિલ્હીના ચોકમાં એ દિલ્હીના ચોકમાં એ લાખો ને લાખી બાંધે એમ રીતે સરખો હાલે જ નહીં ને આનું તમે કરો હું